સુરતના નાના વરાછા વિસ્તારમાં સરકારી શાળાની પાસે આવેલી ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાને કારણે બાળક ગટરમાં ગરકાવ થયો છે. બાળક 7-8 વર્ષનો હતો. ઘટનાની જાણ થતાં ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બાળકની શોધખોળ હાથ ધરી છે. આ ખુલ્લી ગટર મોતી ગટર સાબિત થઈ છે. આ સમગ્ર ઘટનામાં જવાબદાર આખરે કોણ? મનપાના કયા અધિકારીની બેદરકારીથી આ ઘટના સર્જાઈ છે? મેયર આ ઘટનાને લઈને એક્શનમાં આવશે ખરું? તંત્ર દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવે છે અને આ પ્લાન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ આ પ્લાન માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. દર વર્ષે પ્રી મોન્સૂન પ્લાન બનાવાય છે, પરંતુ દર વર્ષે પાણી ભરાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. જોકે હાલ તો સવાલ એ થાય કે આ માસૂમ બાળક સાથે બનેલી ઘટનાનો જવાબદાર કોણ? તો 7-8 વર્ષનો બાળક ગટરમાં ગરકાવ થઈ ગયો છે, જે રીતે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે, આખરે આ બાબતે લઈને જવાબદાર કોણ? ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી તે ગટરમાં ગરકાવ થઈ ગયો. ફાયર ફાઈટરે હાલ તો તપાસ શરૂ કરી છે. આ સમગ્ર ઘટનામાં આખરે જવાબદાર કોણ? ગટરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ માત્ર એક વિસ્તાર પૂરતા નહીં, પરંતુ અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. નાના વરાછા વિસ્તારમાં સરકારી શાળાની પાસે આવેલી ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી બાળક ગટરમાં ગરકાવ થયો છે. 7-8 વર્ષનો બાળક હતો. ઘટનાની જાણ થતાં ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બાળકની શોધખોળ હાથ ધરી છે. ખુલ્લી ગટર આખરે મોતની ગટર સાબિત થઈ. આ સમગ્ર ઘટનામાં જવાબદાર કોણ? મનપાના કયા અધિકારીની બેદરકારીથી આ ઘટના સર્જાઈ? સુમેર આ ઘટનાને લઈને એક્શનમાં આવશે? તેજસ મોદી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. તેજસ, જે રીતે ગટર ખુલ્લી હતી, બાળક તેમાં ગરકાવ થઈ ગયો છે, આખરે કેટલા સમયથી તે ગરકાવ થઈ ગયો છે, શું કામગીરી થઈ રહી છે તેને બહાર કાઢવાની? સમગ્ર ઘટના બપોરે 3:30-4 ની વચમાં બની છે અને સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે તેમાં પણ એ જ પ્રકારનો સમય દેખાઈ રહ્યો છે. ચાર બાળકો વરસાદમાં જયારે વળી રહ્યો હતો ત્યારે રમી રહ્યા હતા. પાણી ત્યાં ભરાયું હતું અને તે સમયે જે રોહન નામનો 7 વર્ષનો જે બાળક છે તે જે ગટર હતી, ખુલ્લી ગટર હતી, તેમાં ગરકાવ થઈ ગયો હતો. સીસીટીવીના જે દ્રશ્યો સામે આવ્યા તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે કે બાળક કઈ રીતે પોતાના મિત્રો સાથે રમતો હોય છે અને અચાનક તે જે ગટરનું ખુલ્લું ઢાંકણું હોય છે તેમાં ગરકાવ થઈ જાય છે. ખૂબ જ મોટી બેદરકારી સામે આવી એવું કહી શકાય છે મહાનગરપાલિકાની, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીનો મોટો દાવો સુરત મહાનગરપાલિકા હંમેશા કરતી આવી છે, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીની અંદર જે ગટરના ટાંકણા બંધ કરવાના હોય છે, જે ચોકઅપ થઈ ગયેલી લાઈનો ખોલી નાખવાની હોય છે, આ તમામ કામગીરીના દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે આ સમગ્ર ઘટના બની છે ગિરનાર સોસાયટીની અંદર ત્યારે જે રોહન છે તે જે ગટરમાં પડી ગયો હતો તે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને તેના જ કારણે આખી ઘટના બની હતી. ખૂબ મોટી બેદરકારી મહાનગરપાલિકાના વરાછા ઝોનની અથવા તો ખુદ મહાનગરપાલિકાની હોય તેવું કહી શકાય છે. ઘટના બનતાની સાથે જ જે ફાયર બ્રિગેડની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે બાળક છે તેને શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જે ગટર છે ગટરની અંદર ઓક્સિજન પહેરીને જે ફાયર બ્રિગેડના જવાનો તેમને ઉતારવામાં આવ્યા હતા અને સાથે જ જે ગટરનું આઉટલેટ છે ત્યાં પણ ફાયરના જવાનોને મોકલવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંયથી બી હજુ સુધી બાળકનો પત્તો લાગ્યો નથી. બાળકની શોધખોળ હજુ થઈ રહી છે. બાળક જે રીતે ગરકાવ થઈ ગયો છે તેને કારણે જરૂરથી તેના મોજું પડી ગયું છે, કહી શકાય કે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, પરંતુ બિલકુલ બિલકુલ તેજસ, તમામ જાણકારી બદલ આભાર. તો આખરે આ એક બાળક માટે ખુલ્લી ગટર એ મોતી ગટર સાબિત થઈ સુરતમાં. ઢાંકણું ખુલ્લું હોવાથી બાળક રમતા રમતા તેમાં ગરકાવ થઈ ગયો. આખા રસ્તા પર પાણી ભરાયેલા હતા. નીચે રસ્તો છે કે ગટર તે સામાન્ય માણસને પણ ખ્યાલ નથી આવતું, તો બાળકને તો કેવી રીતે ખ્યાલ આવે ત્યારે આ ઢાંકણું ખુલ્લું હોવાથી આ દુર્ઘટના સર્જાઈ છે. બપોરની આ ઘટના છે, હજુ સુધી બાળક નથી મળ્યું.